હેલો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેક્શન બી જોઈશું, ગાલા અસાઇનમેન્ટ પેપરનું, જે બીજા પેપરનું સેક્શન બી. બરાબર, અહીંયા ક્વેશ્ચન પેપર નંબર 3. સેક્શન એ તો આપણે જોયું છે, હવે સેક્શન બીની અંદર પણ પ્રશ્નોને જોઈ જોઈને જવાબ લખવાના હોય છે. તો તમે જોઈ શકો છો કે સૌથી પહેલું જે ટેક્સ્ટબુકની 4 પોયમ છે, બરાબર, એમાંથી તમારા અભ્યાસક્રમમાં ફક્ત 2 જ છે, એટલે 2માંથી કોઈ પણ એક પોયમ અહીંયા પૂછશે અને એને જોઈને તમારે પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. તો આપણે જોઈએ છીએ અહીંયા પોયમ જે આપી છે, સોંગ ઓફ સોંગ જે પોયમ છે, બરાબર, એની અંદરથી 3 પ્રશ્નો પૂછેલા છે. તો હવે આપણે એનો જવાબ લખીશું. When the child is in the crowd, the song will protect the child. પ્રશ્ન છે, વેન ધ ચાઇલ્ડ ઇઝ અલોન ધ સોંગ વિલ વિસ્પર ઇન હિઝ યર, ટ્રુ ઓર ફોલ્સ. બરાબર, જ્યારે બાળક એકલું હશે ત્યારે જે ગીત છે એ એના કાનમાં જઈને વિસ્પર, એટલે કે એકદમ ધીમે ધીમે કે બોલશે. બરાબર, એટલે સાચું કે ખોટું, તો એ ટ્રુ છે. અને છેલ્લું છે કે વિચ વર્ડ ઇન ધ પોયમ મીન્સ સ્પીક સોફ્ટલી. તો જ્યારે પણ આવો પ્રશ્ન પૂછાય, ટ્રુ ફોલ્સ વાળો, કે પછી કોઈ પણ શબ્દનું તમારે સમાનાર્થી કે વિરોધાર્થી આપવાનું હોય, ત્યારે આખા વાક્યમાં જવાબ નહીં લખવાનો, ફક્ત શોર્ટમાં આન્સર લખી દેવાનો. એટલે અહીંયા આપણે લખીશું આન્સર એનો, કે વિસ્પર. હવે આગળ જે છે જોઈએ, આપણે ફકરો કયો છે. બ્લેકબર્ગ આ સપ્લિમેન્ટરી રીડરનો 5 માર્ક્સનો ફકરો છે, જોઈ શકો છો તમે. ધ બ્લેકબર્ગ ઇઝ ફેમસ ફોર સ્પાઇરલ હોર્ન્સ. ધ ડિસ્ટિંક્ટ હોર્ન્સ ઓફ ધ બ્લેકબર્ગ આર રિંગ વિથ 1 to 4 સ્પાઇરલ ટર્ન્સ. ધે કેન બી એઝ લોંગ એઝ 28 ઇંચીસ. ધ મેલ અપર બોડી ઇઝ બ્લેક એન્ડ ધ બેલી એન્ડ ધ આઈ રિંગ્સ આર વ્હાઇટ. The light brown female is usually hornless. Blackbirds usually roam on the plains in herd of 15 to 20 animals with the male leader. Okay? એના અહીંયા આપ્યા છે 5 પ્રશ્નો. પાછળ તો ફકરો છે ને, 5 પ્રશ્નો છે. તો લખીશું આપણે એક એકનો જવાબ. વોટ ઇઝ ધ બ્લેકબર્ગ ફેમસ ફોર? બરાબર, ઓકે. તો પ્રશ્ન નંબર 19, પહેલા પ્રશ્ન છે, વોટ ઇઝ ધ બ્લેકબર્ગ ફેમસ ફોર? બરાબર, બ્લેકબર્ગ જે છે એ શેના માટે ફેમસ છે? તો એનો જવાબ આપણને પહેલી લાઇનમાં જ આપી દીધો છે. ધ બ્લેકબર્ગ ઇઝ ફેમસ ફોર ઇટ્સ સ્પાઇરલ હોર્ન્સ. બરાબર, જે તે સિંગ, જે એના સિંગડા આવે, બરાબર, એની વાત કરેલી છે. 20મો પ્રશ્ન,
ડિસ્ક્રાઇબ ધ મેલ બ્લેકબક. પ્લે ડિસ્ક્રાઇબ ધ મેલ બ્લેકબક. ઓકે, હવે જે મેલ અને ફિમેલ બ્લેકબક છે બરાબર, કાળિયા, એનું ડિસ્ક્રિપ્શન આગળનું જે ફકરો છે એની અંદર આપેલું છે. તો મેલ જે બ્લેકબક છે કેવું હોય છે, મેલ બ્લેકબક હેઝ અ બ્લેક અપર બોડી એન્ડ ધ બેલી એન્ડ ધ આઈઝ રૂમ આર વાઇટ. બરાબર, which animal, okay, why is the blackbird one of the fastest animal on the open plain? બરાબર, blackbird છે સૌથી fastest કેમ છે, તો લખીએ આપણે એનો જવાબ. The blackbird is મેં તમને કીધું હતું કે જ્યારે પણ વાયથી પ્રશ્ન પૂછાય ત્યારે આપણે બિકોઝથી આન્સર આપવાનો હોય. બરાબર, એટલે આપણે આગળનો પ્રશ્ન જે હોય એ લખવો પડે. તો બ્લેકબક ઇઝ વન ઓફ ધ ફાસ્ટેસ્ટ એનિમલ્સ ઓન ધ ઓપન પ્લેન બિકોઝ can be outrun, okay, most predators over long distances. હવે આ જે જવાબ જે છે એ ફકરામાં જ આપેલા છે બરાબર, પણ એને કઈ રીતે લખવાના એ તમારે ધ્યાન રાખવું. Over very long distances and its maximum speed can 18 meter per hour. Okay. હવે જે છે 22મો પ્રશ્ન, કે વિચ એનિમલ ઇઝ થ્રેટ ઓફ ધ બ્લેકબર્ડ. બરાબર, બ્લેકબર્ડથી કયું એનિમલ બીવે છે, તો ચિતા ઇઝ ધ થ્રેટ ઓફ ધ બ્લેકબર્ડ. Okay, which wild animals prey upon the blackbird? So, wild animals like vowels and wild dogs prey upon
ऑन द ब्लैक बोर्ड. ओके, सो आज છે સેક્શન વીના પ્રશ્નોનો જવાબ. 16 17 18 19 20 21 અને 22. તો હવે આગળનો જે પ્રશ્ન છે એ એક ડેટા આપેલો છે બરાબર, અને ડેટા પરથી પ્રશ્નના જવાબ આપવાના છે. આપણે જોઈએ તો આ જે ડેટા આપ્યો છે એર કન્ડિશનર સેલનો બરાબર, કે જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ અને મે પાંચ મહિનાની અંદર કેટલો વેચાયું છે એના જે યુનિટ આપ્યા છે બરાબર, સૌથી વધારે મેમાં અને સૌથી ઓછું જાન્યુઆરીમાં. હવે જે પ્રશ્ન આપણને પૂછ્યા છે એ રીતે આપણે જવાબ આપીશું. ઓકે, તો સૌથી પહેલો પ્રશ્ન છે કે ધ ગ્રાફ શોઝ ધ સેલ્સ ફોર બ્લેન્ક મંથ્સ બરાબર. તો જ્યારે બ્લેન્ક આપ્યું હોય ત્યારે આપણે આખું વાક્ય લખવું પડે, કારણ કે પ્રશ્ન નથી, ખાલી જગ્યા છે, એટલે ખાલી જગ્યામાં ડાયરેક્ટ જવાબ લખાય નહીં. તો એ થશે પ્રશ્ન નંબર 24. ધ ગ્રાફ શોઝ ધ સેલ્સ ફોર બ્લેન્ક મંથ. તો કેટલા મંથનો છે? તો પાંચ મહિનાનો, એટલે 5 મંથ્સ. પ્રશ્ન નંબર 25, ઇન વિચ મંથ ઇઝ ધ સેલ ધ હાઈએસ્ટ બરાબર. તો સૌથી વધારે હાઈએસ્ટ સેલ જે છે એ મે મહિનાની અંદર થયો છે. તો આપણે લખીશું ઇન મંથ ઓફ મે ધ સ્કેલ ઇઝ ધ હાઈએસ્ટ. પછી છે પ્રશ્ન નંબર 26, કે હાઉ મેની યુનિટ્સ ફોર સોલ્ડ ઇન ફેબ્રુઆરી. તો ફેબ્રુઆરીમાં જે છે એ 150 યુનિટ વેચાયા છે બરાબર. તો આપણે એ લખીશું 150 યુનિટ્સ વર સોલ્ડ ઇન ફેબ્રુઆરી. પ્રશ્ન નંબર 27, ઇન વિચ મંથ વર 200 યુનિટ સોલ્ડ બરાબર. 200 યુનિટ કયા મહિનામાં વેચાય છે? તો એપ્રિલમાં. લખીશું કે ઇન મંથ ઓફ એપ્રિલ 200 યુનિટ સોલ્ડ બરાબર. લાસ્ટ છે, ધીસ ડાટા ઇઝ ફોર ધ સેલ ઓફ ધ એર કન્ડિશનર સેલ બરાબર. કે ધીસ ડાટા ઇઝ ફોર ધ સેલ ઓફ, આખું વાક્ય ખાલી જગ્યા આપી છે, એટલે ધીસ ડેટા ઇઝ ફોર ધ સેલ ઓફ એર કન્ડિશનર સેલ. ઓકે, જે છે એ ખાલી જગ્યા છે. અને ઓકે, તમે જોઈ શકો છો આ 1, 2, 3, 4, અને 5 પ્રશ્નના જવાબ આપણે અહીંયા આપ્યા. હવે જે છે એ છેલ્લું એક ડાયલોગ આપે છે અને એના 4 પ્રશ્નો છે. ડાયલોગ થોડો લેન્થી છે બરાબર, પ્રશ્નના જવાબ ફક્ત 4 જ છે. What does Ajay propose? Who does not like crowds? Where does Ajay want to go for a walk? Where will Ajay and Nitin finally go? બરાબર.
તો આપણે વાંચીએ કે વોટ ડઝ અજય પ્રપોઝ. હવે અજય શું પ્રપોઝ કર્યું છે? તો અહીંયા અજયનો જે ડાયલોગ છે એમાં, લેટ્સ વોચ ધ હોકી મેચ ઓન ધ ગ્રાઉન્ડ્સ. બરાબર, ઓકે. પછી બીજું પણ એને પ્રપોઝ કર્યું છે કે લેટ્સ ગો ફોર ધ સરદાર પાર્ક એન્ડ વોક ઇન ધ સન. બરાબર, અહીંયા અજયના જે બે પ્રપોઝલ છે. અને હુ ડઝ નોટ લાઈક ક્રાઉડ્સ. હવે અહીંયા ક્રાઉડ્સ કોને નથી ગમતું, તો એનું પણ અહીંયા આપણને નીતિન, ઓકે, નીતિન ડઝ નોટ લાઈક ક્રાઉડ્સ. વેર ડઝ અજય વોન્ટ ટુ ગો ફોર અ વોક? અજયને ક્યાં જવું છે વોક પર? તો અજય વોન્ટ ટુ ગો ફોર અ વોક ઇન ધ સેન. અને વેર વિલ અજય એન્ડ નીતિન ફાઇનલી ગો? તો અજય એન્ડ નીતિન ફાઇનલી ગો ટુ ધ સીસો. ઓકે, લખી દઈએ આપણે એના જવાબ. આ થશે પ્રશ્ન નંબર 29. અજય પ્રપોઝ ટુ વોચ ધ હોકી મેચ ઓન ધ યુનિવર્સિટી ગ્રાઉન્ડ. ઓકે, 30મો પ્રશ્ન છે, હુ ડઝ નોટ લાઈક ક્રાઉડ્સ? તો નીતિન, નીતિન ડઝ નોટ લાઈક ક્રાઉડ્સ. 31મો પ્રશ્ન છે, વેર ડઝ અજય વોન્ટ ટુ ગો ફોર અ વોક? તો અજય વોન્ટ્સ ટુ ગો ઇન ધ સન ફોર અ વોક. લાસ્ટ ક્વેશ્ચન, વેર વિલ અજય એન્ડ નીતિન ફાઇનલી ગો? તો અજય એન્ડ નીતિન ફાઇનલી ગો ટુ ધ સીસો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જે પ્રશ્નના જવાબ લખ્યા. બરાબર, આ હતો સેક્શન બીનો આગળના પ્રશ્ન 16, 17, 18, 19 બ્લેક બકના પ્રશ્ન, અને અહીંયા જે છે ડેટાના પ્રશ્ન અને એક ડાયલોગના પ્રશ્ન. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં સેક્શન બી પૂરો કર્યો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે સેક્શન સી અને સેક્શન ડી જોઈશું. થેન્ક યુ.